हेलो दोस्तों, स्टैंडर्ड 10th सब्जेक्ट साइंस चैप्टर नंबर 1 रासायनिक प्रक्रियाओं लेक्चर 2 में आप सबनो हार्दिक स्वागत छे। आज आपणे अहींया रासायनिक समीकरण विषय टूंकमां माहिती आपो ए विषय आपणे अभ्यास करीशुं अने कंकाल समीकरण कोने कहेवाय एना विषे चर्चा करीशुं। बराबर, तो कोई पण रासायनिक प्रक्रियाओनुं समीकरण आपणे शाब्दिक रीते पण लखी शकीए शब्दोनी भाषामां। बराबर, पण मित्रो तमे आजे जुओ એ આપણે શબ્દોની ભાષામાં આપણે લખવા જઈશું ને તો એ સમીકરણ ઘણું જ લાંબુ બની જશે। એટલે આપણે એને શાબ્દિક ભાષામાં જો લખીએ તો એક તમને એ ઉદાહરણ બતાવું કે ભાઈ મેગ્નેશિયમની પટ્ટીને જ્યારે હવામાં સળગાવવામાં આવે છે ત્યારે તે મેગ્નેશિયમ ઓક્સાઇડમાં રૂપાંતરણ પામે છે। બરાબર, આ આપણે સૌ જાણીએ છીએ કે મેગ્નેશિયમની પટ્ટીને આપણે હવામાં સળગાવીએ એટલે મેગ્નેશિયમ ઓક્સાઇડમાં રૂપાંતરણ પામે છે અને એનો પ્રયોગ આપણે અગાઉના વિડીયોમાં આપણે જોઈ દીધો, અગાઉના લેક્ચરમાં પણ આપણે જોઈ ગયા છીએ। બરાબર, હવે એના શાબ્દિક સમીકરણ જો આપણે લખીએ તો એ નીચે મુજબ લખી શકાય કે મેગ્નેશિયમ વત્તા ઓક્સિજન ઇટ ગિવ્સ મેગ્નેશિયમ ઓક્સાઇડ। એટલે કે મેગ્નેશિયમ અને ઓક્સિજન એ બંને ભેગા થઈને જો એમને ગરમ કરવામાં આવે અથવા પ્રક્રિયા કરવામાં આવે હવાની હાજરીમાં તો મેગ્નેશિયમ ઓક્સાઇડ બને છે। હવે મિત્રો, એ ખાસ નોંધ કરવા જેવી બાબત એ છે કે તીર અહીંયા જે બતાવવામાં આવ્યું છે એ તીરની નિશાની એ પ્રક્રિયા દર્શાવે છે। શું દર્શાવે છે? પ્રક્રિયા। બીજું કે આ જે તીર છે એ તીરની ડાબી બાજુ જે કંઈ પણ તત્વ હોય અથવા જે કંઈ પણ પદાર્થો હોય એને આપણે પ્રક્રિયકો તરીકે ઓળખીએ છીએ। એટલે તીર જે છે એ તીરની ડાબી બાજુ જે કંઈ પણ છે એને પ્રક્રિયકો તરીકે ઓળખવામાં આવે અને તીરની જે જમણી બાજુ છે એને નિપજ તરીકે ઓળખવામાં આવે છે। બરાબર, એટલે આ ખાસ વસ્તુ યાદ રાખજો કે તીરની ડાબી બાજુ જે કંઈ પણ છે એને પ્રક્રિયક તરીકે ઓળખીશું, તીરની ડાબી જમણી બાજુ છે એને નિપજ તરીકે ઓળખીશું। અને જે તીરની નિશાની છે શું દર્શાવે છે? ફરીથી આપણે કહીએ તે પ્રક્રિયાની દિશા દર્શાવે છે। શું દર્શાવે? કે પ્રક્રિયા નિપત તરફની દિશામાં થઈ રહી છે। બરાબર, જો તમે આગળ 11-12 સાયન્સ ભણશો તો 11-12 સાયન્સમાં નિશાની આ બાજુ બતાવશે અને બીજી નિશાની અમુક જે પુનરાવર્તિત થતી પ્રક્રિયા હોય અથવા પરાવર્તિત પ્રક્રિયા હોય તો એની અંદર નિશાની આ બાજુ બતાવશે, રિવર્સ બાજુ બતાવશે। એટલે એનો મતલબ શું કે પ્રક્રિયા પ્રક્રિયકથી નિપજ બાજુ થાય છે અને નિપજથી પ્રક્રિયક બાજુ થાય છે, એવું 11-12 સાયન્સમાં તમે રાસાયણિક વિજ્ઞાનની અંદર ભણશો। બરાબર, હવે રાસાયણિક સમીકરણ કરું, આ આપણે શું કરીધું? ફક્ત શાબ્દિક સમીકરણ લખીધું। હવે રાસાયણિક સમીકરણ, તો કોઈ પણ રાસાયણિક પ્રક્રિયાઓનું શાબ્દિક સમીકરણ રજૂ કરી શકાય છે। કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા હોય તેનું આપણે શાબ્દિક સમીકરણ શું કરી શકીએ? રજૂ કરી શકીએ છીએ। પરંતુ શબ્દોની જગ્યાએ રાસાયણિક સૂત્રનો ઉપયોગ કરીને રાસાયણિક સમીકરણને હજુ વધુ સંક્ષિપ્ત અને ઉપયોગી બનાવી શકીએ છીએ। આપણે આ પ્રક્રિયા છે કે મેગ્નેશિયમ વત્તા ઓક્સિજન એટલે આપણને શું મળે છે? મેગ્નેશિયમ ઓક્સાઇડ। તો અહીંયા આપણે મેગ્નેશિયમની જગ્યાએ આપણે શું લીધું છે? એમજી। મેગ્નેશિયમનું જે સંજ્ઞા છે એ શું છે? એમજી। અને બીજું ઓક્સિજન છે એનું સંજ્ઞા શું છે? ઓટુ। તો આપણને શું મળે છે? એમજીઓ। પણ મિત્રો, અહીંયા આપણે જોઈએ તો આ જે સમીકરણ છે આ સમીકરણ તમે આમ ધ્યાનથી જોશો તો તમને સમીકરણ સંતુલિત લાગે છે ખરું? હવે જો અહીંયા આપણે સમીકરણ સંતુલિત કરવું હોય તો એની અહીંયા એક રીત છે તો કે ભાઈ અહીંયા આપણે પેલા પ્રક્રિયકો, આપણને ખાસ ખ્યાલ છે કે આ બધા પ્રક્રિયકો છે, તીરની ડાબી બાજુ એને પ્રક્રિયક કહેવાય। હવે કયા છે? તો કે એમજી અને ઓક્સિજન। એવી જ રીતે આપણે નિપજ બાજુ લખી નાખીએ તો નિપજ બાજુ શું છે? તો કે નિપજોમાં પણ એમજી એટલે કે મેગ્નેશિયમ અને ઓ એટલે ઓક્સિજન। હવે અહીંયા પ્રક્રિયક બાજુ, પ્રક્રિયક બાજુ આપણે વાત કરીએ તો પ્રક્રિયક બાજુ અહીંયા એમજી કેટલા છે? તો કે એક। ઓક્સિજન કેટલા છે? તો કે બે। અહીંયા નિપજ બાજુ વાત કરીએ તો એમજી કેટલા છે? તો કે એક। પણ ઓક્સિજન કેટલા છે? તો કે ઓક્સિજન આવી કે એક છે। પણ અહીંયા જો અહીંયા મિત્રો જો અહીંયા ઓક્સિજન બે છે અને એ ઓક્સિજન એક છે તો આ પ્રક્રિયા સંતુલિત છે નહીં, તો આ પ્રક્રિયા સંતુલિત નથી। હવે એને સંતુલિત કરવી હોય તો હું તમને અત્યારે ખાલી બતાવવા ખાતર બતાવી દઉં છું, બાકી અહીંયા મારે ટોપિક ચલાવવાનો છે કંકાલ સમીકરણનો। એટલે આ પ્રકારનું જે સમીકરણ જે છે એને શું કહેવાય? કંકાલ સમીકરણ। શું કહેવાય? રાસાયણિક પ્રક્રિયાનું કંકાલ સમીકરણ તરીકે ઓળખવામાં આવે, કારણ કે જેમાં અહીંયા સંતુલિત છે નહીં, અહીંયા જે બધા જે તત્વો છે એ સંતુલિત છે નહીં। પણ આપણે જો સંતુલિત કરવો હોય તો અહીંયા જો ઓક્સિજન બે છે, ઓક્સિજન બે, તો સામે આપણે ઓક્સિજન બે લાવવા પડે તો અહીંયા શું કરશું? 2mg એટલે અહીંયા બે અહીંયા મૂકી દઈએ અહીં। બરાબર, અહીંયા આપણે આગળ એ બે મૂકી દઈએ, જો આ પ્રક્રિયા છે એની આગળ એ શું મૂકી દઈએ? બે। તો ઓક્સિજન કેટલા થઈ ગયા આપણી જોડે? અહીંયા આપણે એક ઉમેરી દીધો એટલે બે ઓક્સિજન થઈ ગયા,
તો કે મેગ્નેશિયમ કેટલા થઈ ગયા? તો કે એ બે થઈ ગયા ભાઈ. તો કે એ આપણે બે મૂકી દીધા બરાબર. તો નિપજ બાજુ બે ઓક્સિજન આવ્યા, નિપજ બાજુ બે ઓક્સિજન છે, મેગ્નેશિયમ બે છે, તો આપણે પ્રક્રિયક બાજુ બે મૂકવા પડે. તો કે પ્રક્રિયક બાજુ આપણે શું કરી દઈએ? બે મેગ્નેશિયમ મૂકી દઈએ. એટલે મેગ્નેશિયમ ના બે અણુ થઈ ગયા. તો કે મેગ્નેશિયમ ના કે ભાઈ અમે બે અણુ અહીંયા મૂકી દીધા બરાબર. તો જો હવે પ્રક્રિયા આખી જે પ્રક્રિયા છે એ સંતુલિત થઈ ગઈ. પ્રક્રિયકમાં જો મેગ્નેશિયમ ના બે અણુ, ઓક્સિજન ના બે અણુ, અહીંયા નિપજ માં જે મેગ્નેશિયમ ના બે અણુ, ઓક્સિજન ના બે અણુ. પણ જો અહીંયા સમીકરણ તમને કીધું હોય તે પહેલા, ધારો કે આપણે સમીકરણ અહીંયા શું લખી દઉં? તો કે Mg વત્તા O2 ઇટ ગીવ્સ MgO. તો આવું જે સમીકરણ છે, તો આ સમીકરણને કયું સમીકરણ કહેવાય? કંકાલ સમીકરણ, કે જેમાં સમીકરણ સંતુલિત હોય નહીં તેવા રાસાયણિક સમીકરણને શું કહેવાય? કંકાલ સમીકરણ તરીકે ઓળખવામાં આવે છે. હવેનું આપણે જે ભણીશું એ નેક્સ્ટ લેક્ચરમાં ભણીશું.